Hello students, myself Professor Vishal Patel on the behalf of GTU Studies welcome you to this video lecture for the branch Mechanical Engineering and the subject is Fundamental of Machine Design semester 4th and the topic of today's video is Preparation Sequence of FMD subject for GTU exam. GTU ના પેપરમાં ટોટલ 10 ચેપ્ટર છે તો આપણે કયા ચેપ્ટર વાઇઝ છે એ પ્રિપરેશન શરૂ કરવી જોઈએ. સબ્જેક્ટ કોડ છે 3141907. ટોટલ 70 માર્કનો પેપર રહેશે 4 સેમેસ્ટરમાં FMD સબ્જેક્ટ. હવે આ જો તમે વિડીયો ડાયરેક્ટ જોતા હો તો એકવાર એનાલિસિસ વાળો વિડીયો છે ઓલરેડી અપલોડ થઈ ગયો છે જેમાં મેં 4 GTU પેપરને એનાલિસિસ કરીને આપેલું છે તો એકવાર જોઈ લેજો. પછી આ પ્રિપરેશન સિક્વન્સ વાળો વિડીયો જોશો તો તમને આઈડિયા આવી જશે કે શું કામ આ સિક્વન્સ છે મેં ડિસાઇડ કરેલી છે. સિક્વન્સ મેં તમને એ વિડીયોમાં પણ કીધી હતી કે વેઇટેજ વાઇઝ પણ સિલેક્ટ કરવી જોઈએ, સારા ચેપ્ટર આપણને આવડતા હોય એ વાઇઝ પણ સિલેક્ટ કરવી જોઈએ, પણ આપણે એવા ચેપ્ટર સિલેક્ટ કરવા જોઈએ કે આપણને એમાં સમજાતું પણ હોય, જે ઘણા કામના હોય અને વેઇટેજ એ વધારે હોય, એટલે બધી રીતે આપણને ફાયદો થતો હોય એવી રીતે કરવા જોઈએ. એટલે એફએમડીના જેટલા પણ ચેપ્ટર્સ છે એમને મેં ટોટલ 3 પાર્ટમાં ડિવાઈડ કરી આપ્યા છે, મસ્ટ, શુડ એન્ડ મે. મસ્ટ એટલે એ તમારે કરવા જ જોઈએ. મસ્ટ ચેપ્ટર જેટલા હું કહું એટલા કરવા જ જોઈએ તો જ તમે પાસિંગ સુધી પહોંચશો, પાસિંગથી ઉપર આવી શકશો. શુડ ચેપ્ટરમાં એવા ચેપ્ટર્સ લઈશ, અમુકની થિયરી એવી લઈશ કે એ કરશો તો તમે મીડિયમ માર્ક્સ સુધી પહોંચી શકશો અને બહુ સારા માર્ક્સ લાવવા હોય, તમારો ટાર્ગેટ બહુ વધારે જ હોય, ફૂલ માર્ક્સનો તે ટાર્ગેટ અચીવ કરવો હોય તો મે વાળા ચેપ્ટર જે કહું એ પણ તમારે એટેન્ડ કરવા જોઈએ. જેમાં હું મસ્ટની અંદર કન્સિડર કરીશ ફર્સ્ટ બેઝિક ઓફ સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેઇન. એનું વેઇટેજ જો એનાલિસિસ વાઇઝ જોવો તો બહુ મીડિયમ હતું. સેકન્ડ ડિઝાઇન ઓફ અગેન્સ્ટ સ્ટેટિક લોડ, જેનું વેઇટેજ બહુ વધારે હતું, ખૂબ જ વધારે છે, જે રિપીટેડલી હાઈ વેઇટેજ જ છે એટલે એ તો કરવું જ જોઈએ. પહેલા ચેપ્ટરનું વેઇટેજ નહોતું પણ એ ક્વેશ્ચન 1માં પૂછાતું હોય છે એટલે કમ્પલસરી રહેશે અને બહુ ઇઝી ચેપ્ટર છે તો એ આપણને માર્ક્સ સારા આવશે. થર્ડ શાફ્ટ એન્ડ કીઝ, જેનું વેઇટેજ છે એ 2 પેપરમાં હતું, 2માં નહોતું એટલે આપણે એ કન્સિડર કરી શકીએ. ચોથું જે ઇન્ટ્રોડક્શન ટુ મશીન ડિઝાઇન, એનું વેઇટેજ ખાસ નથી પણ એકદમ થિયરિટિકલ ચેપ્ટર છે અને બહુ ઇઝી છે, એકવાર વાંચશો તો એનું વિશે લખી શકશો એટલે એ છોડાય નહીં. અને પાંચમું છે બીમ એન્ડ કોલમ્સ, જેનું વેઇટેજ એ બહુ મીડિયમ હતું પણ ચેપ્ટર ઇઝી છે એટલે એની અંદર કન્સિડર કરું. આવા ચેપ્ટર્સ છે એની અંદર વેઇટેજ વાળા બીજા 2 ચેપ્ટર્સથી નથી લીધા કારણ કે આટલા ચેપ્ટર્સથી તમે પાસિંગ સુધી પહોંચી શકશો. એટલે 23 માર્કનો જો ગોલ હોય તો આટલા ચેપ્ટર્સ આઈ થિંક કરવા જોઈએ. એમાં હજી મસ્ટમાં હજી એક ચેપ્ટર હું એડ કરવા માંગીશ, પાવર સ્ક્રૂ એન્ડ થ્રેડેડ જોઇન્ટ્સની થિયરી. જો લેફ્ટ સાઈડ મસ્ટનું જે રેક્ટેંગલ છે એમાં મેં એડ કર્યું છે. પાવર સ્ક્રૂ એન્ડ થ્રેડેડ જોઇન્ટ્સનું આખું ચેપ્ટર ઘણું વેઇટેજ વાળું છે પણ થિયરી કરી લેવી જોઈએ કારણ કે એની 2-3 થિયરી તો કન્ફર્મ છે ને ઇઝી છે. સમ કદાચ મે બી અઘરો પડે પણ થિયરી કરી નખાય એટલે 23 ઉપર આવી જશે. એટલે મસ્ટ માટે 6 વસ્તુ કીધી. શુડમાં એવા ચેપ્ટર લીધી કે હવે ડિઝાઇન અગેન્સ્ટ ફ્લક્ચ્યુએટિંગ લોડ છે 10મું ચેપ્ટર, એનું વેઇટેજ એ વધારે હતું, એની થિયરી કરી નખાય. સેકન્ડ ચેપ્ટર લઈ લઈશ મોમેન્ટ ઓફ ઇનર્શિયા, જેનું વેઇટેજ ખાસ નથી, ફ્લેક્ચરલ સ્ટ્રેસનું વેઇટેજ ખાસ નથી પણ એ કદાચ ક્વેશ્ચન 1માં ક્યારેક આવી જાય તો 2A 2B ની અંદર આવી જાય તો તમને માર્ક્સ છે એ 40 જેવા કરવા હોય, 35 થી 40, તો તમે શુડવાળા અને મસ્ટવાળા બંને પ્રિપેર કરો તો થઈ શકે. અને જો તમારો ટાર્ગેટ છે એનાથી વધુ હોય કે મારે 45-50 થી વધા માર્ક્સ જોવે છે તો પાવર સ્ક્રૂ થ્રેડેડ જોઇન્ટ્સનું વેઇટેજ સારું છે તો એના ન્યુમેરિકલ કરી લેવા જોઈએ અને 10મા ચેપ્ટરનો તે ન્યુમેરિકલ કરી લેવા જોઈએ. અને હવે એક જ ચેપ્ટર વધે છે ટોર્ઝન કરીને, એ પણ તમારે વેરીફાઈ કરી લેવું જોઈએ એકવાર કે કેવું આવે છે એટલે તમને જે પણ પૂછે એમાંથી આવડી શકે. તો ટૂંકમાં જેનો ગોલ 23 માર્કનો છે એને ખાલી અહીંયા મેં લખેલું છે ઓનલી મસ્ટ ચેપ્ટર્સ, એટલે આ 6 ટોપિક 6 વસ્તુ કરવી જોઈએ, ટોપિક નથી ચેપ્ટર જ છે. એમાં જો તમારે 23 થી ઘણા વધારે જોતા હોય 35-40 જેવું તો આ ચેપ્ટર એડ કરવા જોઈએ અને ફૂલ સ્કોર કરવો હોય તો પછી મે વાળા ચેપ્ટર એડ કરો એટલે ટૂંકમાં ફૂલ સિલેબસ આવી જાય તો જ તમે ફૂલ માર્ક્સ સુધી પહોંચી શકો. હા, આમાંથી હજી 1-2 ચેપ્ટર મૂકી દો અને મે બી એવું બને કે ઓપ્શનમાં નીકળી જાય તો વેલ એન્ડ ગુડ, એ તમારે રિસ્ક લઈને જવું પડે કે તમે જે છોડ્યું છે એ જ ઓપ્શનમાં નીકળવું જોઈએ, એ કમ્પલસરીમાં ન આવી જાય. તો આ રીતે જોઈએ. અને હું તમને હવે એને વેઇટેજ કહી દઉં એટલે તમને આઈડિયા આવી જાય. બેઝિક ઓફ સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેઇનનું મેં 4 પેપર એનાલિસિસ કર્યા, એમાંથી હું કહી શકું 11 માર્ક્સનું એવરેજ પૂછાતું હોય છે. ઓપ્શનમાં અમુક વસ્તુ નીકળી જાય તો 7 માર્ક્સનું આપણે લખી શકશું, એ ગણી શકીએ.
ડિઝાઇન અગેન્સ્ટ ફ્લક્ચ્યુએટિંગ લોડ કહું તો એવરેજ 28 માર્કનું હોય છે અને એની એકની અથવામાં જ એનો સવાલ કદાચ ક્વેશ્ચન બીજા હોય અથવામાં જ તે તો એના આપણે 28માંથી 14 માર્ક્સનું તો લખી જ શકીએ 70માંથી એવું આશા રાખીએ એટલે 14 અને આમાંથી 7 21 માર્કનું તો આમાંથી લખી શકો. શાફ્ટ એન્ડ કીઝ 15 માર્ક્સનું એવરેજ પૂછાતું હોય છે, અમુક વસ્તુ ઓપ્શનમાં નીકળી જાય તો 8 માર્ક જેવું એટેમ્પ કરી શકો. ઇન્ટ્રોડક્શન ટુ મશીન ડિઝાઇન 5મું ચેપ્ટર છે, થિયરિટિકલ મેં કીધું એમ એવરેજ છે એ 9-10 માર્કનું પૂછાતું હોય છે, ઓપ્શનમાં અમુક વસ્તુ નીકળી જાય તો અગેન આમાંથી 5-6 માર્ક્સનું તો તમે એટેન્ડ કરી શકો. બીમ એન્ડ કોલમ 9 માર્ક્સ જેવું પૂછાતું હોય છે, અગેન ઓપ્શનમાં અમુક વસ્તુ નીકળી જાય તો તમે આમાંથી પણ 4, 5 કે 6 માર્ક્સનું એટેન્ડ કરી શકો. અને 9મું ચેપ્ટર જે છે પાવર સ્ક્રૂ એન્ડ થ્રેડેડ જોઇન્ટ્સ એની ખાલી થિયરી કરો તો થિયરી છે એ એપ્રોક્સી 14 માર્ક્સની પૂછાતી હોય છે, એમાં અમુક ઓપ્શનમાં કાઢો તો 8-9 માર્ક્સનું એમાંથી પણ અટેન્ડ કરી શકો. એટલે ઓવરઓલ ઘણું બધું ઓપ્શનમાં જો આમાંથી ટોટલ કાઢતા જાઓ આ બધાનો સમ કરો તો 70થી વધી જતો હોય છે મે બી, પણ આમાં બધું જ એટેન્ડ કરવાનું નહીં આવે કારણ કે એકબીજાના અથવામાં જ હોઈ શકે. એટલે આમ જો તમે આમાં બધામાંથી કેલ્ક્યુલેટ કરવા જશો તો એપ્રોક્સિમલી 40 માર્ક જેવું તમે એટેન્ડ કરી શકો તો જ તમારે 23 ભેગા થાય. એક્ઝેક્ટ તમે ખાલી 30નું જ લખીને આવો અને 23 આવે એવી પોસિબિલિટી FMDમાં બહુ નથી. ટફ સબ્જેક્ટ એટલે જ કહેવાય છે. એટલે કમ્પલસરી આ 6 ક્રાઇટેરિયા જો કવર કરશો તો 23 માર્ક્સ છે એ કન્ફર્મ આવશે. એમાંથી કોઈ વસ્તુ લેફ્ટ કરો છો તો 23 માર્ક્સની શ્યોરિટી નહીં આવે. કદાચ એમાંથી કોઈ વસ્તુ મૂકીને અત્યારે હું જે શૂડમાંથી કહું છું એ ચેપ્ટર એડ કરો તો મે બી પોસિબિલિટીઝ છે. એટલે કે હવે તમારે 23 કરતાં વધારે લાવવા હોય તો એ 6 ક્રાઇટેરિયા સિવાય કયા કરવા જોઈએ તો કે હવે ડિઝાઇન અગેન ફ્લક્ચ્યુએટિંગ લોડ લાસ્ટ ચેપ્ટર છે એની થિયરી કરવી જોઈએ, જેમાંથી એપ્રોક્સ 7 માર્ક્સનું પૂછાતું હોય છે, સાથે સાથે એટેમ્પ થાય એવી રીતે થિયરી આવતી હોય છે. મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઓફ પ્લાનર સેક્શન સેકન્ડ ચેપ્ટર છે જેનું વેઇટેજ નથી બહુ, પણ સેકન્ડ ક્વેશ્ચનમાં અથવા ફર્સ્ટ ક્વેશ્ચનમાં હોય તો તમે એ મૂકી ન શકો, એટલે એ તમે પ્રિપેર કરી લો તો એડવાન્ટેજ છે. ફ્લેક્ચરલ સ્ટ્રેસમાં સેમ એવી વસ્તુ કહી શકું, વેઇટેજ નથી પણ કમ્પલસરીમાં પૂછાય તો તમે ટૂંકમાં 23 હોય તો તમે એ કદાચ મૂકીને બીજા 3 ક્વેશ્ચન 3, 4, 5માંથી એટેમ્પ કરી શકો, પણ 35-40 સુધી પહોંચવું હોય તો ક્વેશ્ચન 1, 2 કવર કરવો જોઈએ, 3, 4, 5માંથી અમુક કવર કરવું જોઈએ, એટલે આ બધા ચેપ્ટર શૂડમાં આપણે લઈ શકીએ. એટલે ટૂંકમાં તમે પહેલા 6 અને બાકીના 3, 9 ક્રાઇટેરિયા જો કવર કરી લેશો તો 40 માર્ક્સ જેવું ગેરેન્ટેડ આવી શકશે. અને મેવાળા ચેપ્ટર જે વૈદ્યા આવે કે પાવર સ્ક્રૂ એન્ડ થ્રેડેડ જોઇન્ટ્સના ન્યુમેરિકલ જે એપ્રોક્સ 9 માર્ક્સના આવે છે, ડિઝાઇન અગેન ફ્લક્ચ્યુએટિંગ લોડના ન્યુમેરિકલ બ્રેકેટમાં એન લખ્યો છે એટલે ન્યુમેરિકલ એ જે એપ્રોક્સ 6 માર્કનું હોય છે, અને જે લાસ્ટ ચેપ્ટર વધે છે ટોર્ઝન એ એપ્રોક્સ 3 માર્કનું હોય છે, એ પણ કરી લો જેથી કરીને કોઈ ટોપિક છે એ ઓપ્શનમાં કાઢવા જેવો હોય તો કાઢી અને જે સવાલમાં એકાદ ક્વેશ્ચન ન આવડતો એ પણ આવડી જાય, જેથી કરીને તમે જેના મેક્સિમમ માર્ક્સ છે કે 55 માર્ક્સથી તો આવી જ જાય એ તમે કવર કરી શકશો. ઓકે, તો આ રીતની હતી પ્રિપરેશન સિક્વન્સ. ફરીવાર કીધું, પહેલાં જે 6 ક્રાઇટેરિયા કીધા એ કવર કરશો તો 100% ગેરંટી કે 23 માર્ક્સ સુધી પહોંચી શકશો. પણ એમાંથી કાંઈ લીવ નહીં કરવાનું, એમાંથી આઈએમપી નહીં કાઢવાનું. આઈએમપી છે એ કરવું હોય તો પહેલાં 6 ક્રાઇટેરિયાનું તો કરવાનું જ, બાકી 1-2 ચેપ્ટરનું થોડુંક આઈએમપી કરી લેવું જેથી કરીને આપણો બેકઅપ પ્લાન જળવાય રહે. આઈએમપી શું છે એ પણ હું તમને મોકલી આપીશ, બરાબર છે. અને જો તમારે એ સિવાય કોઈ ક્વેરી હોય તો આપણા ઘણા સોર્સિસ છે, મેલ આઈડી છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, ફેસબુક એકાઉન્ટ છે અને વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે જેમાં હું આઈએમપી ક્વેશ્ચન છે પછી આ પ્રિપેરેશન સિક્વન્સ છે એ પણ હું તમને સેન્ડ કરતો રહીશ, બરાબર છે. તો આવી પ્રકારના એની અંદર મટીરિયલ પણ અવેલેબલ છે, તો આ બધાનો પણ યુઝ કરી શકો છો. તો આઈ થિંક તમને આ પ્રિપેરેશન સિક્વન્સ છે હેલ્પફુલ થાય, બને એટલી હેલ્પફુલ થાય એવી આશા રાખું છું. ગેરંટી ના હોય કે પછી આમ જ હોય, કારણ કે પેપર છે એ કોણ સેટ કરતું હોય કાંઈ ખબર ના હોય, એટલે થોડો ઘણો તમે બેકઅપ પ્લાન લઈને પણ જવું. એટલે આઈ હોપ તમને વિડીયો છે એ સમજાણો હોય છે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો GTU સ્ટડીઝ ચેનલ. થેન્ક યુ.